હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 23મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે, પ્રશ્નનો જવાબ લખવાનો છે તમારા કોમેન્ટ બોક્સની અંદર. પ્રશ્ન એવો છે તમારા માટે કે હાલમાં ઈસરો દ્વારા NVS-01 સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યું છે. કયા રોકેટની મદદથી આ સેટેલાઇટ લોન્ચ કરવામાં આવેલું છે? જેટલું યાદ આવે લખવાનો પ્રયાસ કરજો. તો વિડીયો શરૂ કરું એ પહેલા હું તમને થોડીક ચર્ચા કરવા માંગુ છું. જેમ કે મેં તમને કીધું હતું કે આપણે 14 તારીખથી 14 જૂનથી કરંટ અફેર પબ્લિશ કરવાનું બાકી હતું. તો મેં ગઈકાલે 14, 15, 16 અને 17 તારીખ સુધીના વિડીયો મૂક્યા હતા. આજ સવારે 18, 19 બરાબર, 20, 21, 22 અને 23 આટલા વિડીયો મેં આજના દિવસમાં પબ્લિશ કર્યા. બરાબર, આજે 23મી જૂનનો વિડીયો છે. તો આ મારો આજના દિવસનો કદાચ છેલ્લો વિડીયો હશે. બરાબર, અને બાકી રહ્યા હવે 24, 25 ના વિડીયો. બરાબર, તો માત્ર હવે 2 દિવસ પેન્ડિંગ રહે છે. હજી આનું ટાઈપિંગ ને બધું બાકી છે. તો કદાચ હવે પછીનું આ જે ક્રિએશન છે એનામાં થોડોક ટાઈમ લાગી શકે, એટલે 2-3 દિવસ હજી એક્સ્ટ્રા થઈ શકે છે. બરાબર, કોશિશ એવી રહેશે કે 26 તારીખથી આપણે રેગ્યુલર થઈ જઈએ. પણ પહેલા મારું ગોલ એવો છે કે આ 2 દિવસો બાકી છે એના કરંટ અફેર પૂરા કરી દઉં અને 26 તારીખના સાથે 26 તારીખે પબ્લિશ કરી દઈશ. તો આવતીકાલે 24 તારીખ છે અને આવતીકાલે કદાચ હું જેટલા પણ આપણા કરંટ અફેરના વિડીયો બાકી રહેલા હતા એ અપ ટુ ડેટ પૂરા થઈ જશે આપણી ચેનલમાં. તો ટાર્ગેટ એવો રહેશે કે 26 તારીખ સુધીમાં બધું કમ્પ્લીટ થઈ જાય, પણ 26 પૂરું ન થાય તો મેક્સિમમ 28 સુધીમાં તો બધું કમ્પ્લીટ થઈ જશે, અપ ટુ ડેટ થઈ જશે. બરાબર, આ સિવાય બીજી અપડેટ જે આવવાની છે એપ્લિકેશનના સંદર્ભમાં લઈ, બરાબર, અને જે નવી એક્ઝામ પદ્ધતિ છે એને અનુલક્ષીને થોડાક નવા કોર્સ ને બધું આપણે લોન્ચ કરશું. બરાબર, નવા વિડીયો ને બધું લોન્ચ કરશું એ હું તમને આવનારા દિવસોની અંદર કહેવાનો છું. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં ગ્લોબલ જેન્ડર ગેપ ઇન્ડેક્સ એમાં ભારત કેટલામાં ક્રમ પર રહેલું છે? ગ્લોબલ જેન્ડર ગેપ ઇન્ડેક્સ હમણાં પબ્લિશ થયું છે, એમાં ભારત 127માં ક્રમ ઉપર છે. આન્સર આવશે 127. હાલમાં જ આ વર્લ્ડ ઇકોનોમિક ફોરમે જાહેર કર્યો છે ગ્લોબલ જેન્ડર ગેપ ઇન્ડેક્સ. ક્યારેક જીપીએસસીમાં વાક્ય આપી દે કે ભાઈ આ ફલાણો ઇન્ડેક્સ કયા વર્ષે શરૂ થયો હતો, તો આ 2006માં શરૂ થયો હતો અને અત્યારે 17મું સંસ્કરણ છે. ઓકે, સતત 17 વખતમાંથી સતત 14 વખત છે આઇસલેન્ડ છે એને પહેલું સ્થાન મેળવેલું છે. 17માંથી 14 વખત છે આઇસલેન્ડે સતત છે નંબર 1 ક્રમ હાસિલ કર્યો છે. એનો સ્કોર છે 91.2. એટલે આમાં 100% તો સ્કોર કોઈ હાસિલ નથી કર્યો. 91.2% જે પહેલા ક્રમે છે એનો સ્કોર છે 91.2%. ક્લિયર? એટલે જેન્ડર ગેપમાં આઇસલેન્ડ પણ 100% નથી થતું. સમજાય છે? બીજા ક્રમ પર નોર્વે છે, ત્રીજા ક્રમ પર ફિનલેન્ડ છે. ક્લિયર અહીં સુધી? ભારતનો ક્રમ ગયા વર્ષે 135મો હતો, આ વર્ષે 127મા ક્રમ પર છે. 8 પદકનું જમ્પ લગાવ્યું ભારતે. તો આપણા માટે પોઝિટિવ બાબત છે. 2022 થી 23માં આપણે થોડાક ઉપર આવી ગયા છીએ. ક્લિયર? ભારતનો સ્કોર યાદ રાખી શકો છો, 64.3% ભારતનો સ્કોર હતો. પાકિસ્તાનનો રેન્ક યાદ રાખી શકો છો, 142. અને એશિયામાં સૌથી ટોચનું સ્થાન હોય તે બાંગ્લાદેશનું છે, સાઉથ એશિયામાં. બરાબર, એ 59માં ક્રમ ઉપર છે. સ્કાયટ્રેક્સ દ્વારા 2023 માટે સૌથી મોટી અને શ્રેષ્ઠ વિમાની કંપનીનો પુરસ્કાર કોને આપવામાં આવ્યો છે? આ મળ્યો સિંગાપોર એરલાઇન્સને. તો આન્સર આવશે સિંગાપોર એરલાઇન્સ. તો સૌથી શ્રેષ્ઠ વિમાની કંપની બની સિંગાપોર એરલાઇન્સ. વિમાન ઓસ્કર પુરસ્કાર પણ સિંગાપોર એરલાઇન્સને ગયો. બેસ્ટ રિજનલ એરલાઇનનો એવોર્ડ છે બેંકોક એરબેઝને ગયો. અને મિનિમમ કોસ્ટ એરલાઇન્સ એટલે કે સૌથી ઓછી કિંમતવાળી એરલાઇન બની એર એશિયા. આટલા પોઈન્ટ આમાંથી અગત્યના છે, બીજું આમાંથી કોઈ ડિટેલમાં ક્વેશ્ચન નહીં આવે. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ દ્વારા નીચેનામાંથી કોને ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કાર છે, બરાબર, આનાથી હાલમાં જ ટેડ્રોસ આધાનોમને સન્માનિત કરવામાં આવ્યું છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ટેડ્રોસ આધાનોમ છે WHO ના વડા છે, મહાનિદેશક છે, ડાયરેક્ટર જનરલ છે. તો હાલમાં જ એમણે આ ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કાર મળ્યો છે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ દ્વારા. ઓકે, આની સ્થાપના 23 જૂન 1894માં થઈ હતી. સૌથી પહેલા જે ઓલિમ્પિક રમત છે, બરાબર, એ 1896માં યોજાયેલા હતા. બરાબર, અને ક્યાં યોજાયા હતા? તો ગ્રીસના એથેન્સ ખાતે. આઈઓસીનું મુખ્ય મથક પૂછી શકે સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે, તો એ પણ યાદ રાખીશું. આંતરરાષ્ટ્રીય ફૂટબોલ ટુર્નામેન્ટમાં 200 મેચ રમનાર વિશ્વના સૌથી પહેલા ખેલાડી કોણ બન્યું છે? આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટમાં 200 મેચ રમનાર વિશ્વના સૌથી પહેલા ખેલાડી બન્યા છે ક્રિસ્ટિના રોનાલ્ડો. તો રોનાલ્ડો છે 200 મેચ રમનાર વિશ્વના સૌથી પહેલા ખેલાડી બની ગયા છે. કયા દેશના ખેલાડી, એવો ક્વેશ્ચન પણ પૂછી શકે, તો પોર્ટુગલના ખેલાડી છે. આઇસલેન્ડ વિરુદ્ધ એમણે પોતાની 200મી મેચ રમી છે. ઓકે,
ફીફા વર્લ્ડ કપમાં ગોલ કરનાર એકમાત્ર ખેલાડી કોણ બન્યા છે? એ પણ ક્રિસ્ટિયાનો રોનાલ્ડો છે. અને વિશ્વમાં સૌથી વધુ ગોલ કરનાર ખેલાડી છે એ પણ ક્રિસ્ટિયાનો રોનાલ્ડો છે. તો આ બધા એમના વિશેના પોઈન્ટ આપણે યાદ રાખીશું. સંયુક્ત રાષ્ટ્ર લોક સેવા દિવસની ઉજવણી કઈ તારીખે કરવામાં આવી હતી? આજે 23 જૂન છે. 23 જૂને સંયુક્ત રાષ્ટ્રનો લોક સેવા દિવસ પણ ઉજવાયેલો હતો. આન્સર આવશે ઓપ્શન બી. સંયુક્ત રાષ્ટ્રનો લોક સેવા દિવસ છે 23 જૂનના રોજ ઉજવવામાં આવેલો હતો. 2003માં સૌથી પહેલી વખત આપણે આ દિવસ ઉજવેલો છે. ઉજવે છે કોણ? સંયુક્ત રાષ્ટ્રની જે સંસ્થા આ દિવસ ઉજવે છે એનું નામ છે યુએન ઇકોસોક, યુનાઇટેડ નેશન ઇકોનોમિક એન્ડ સોશિયલ કાઉન્સિલ. એમના દ્વારા આ દિવસ ઉજવાય છે. સ્થાપના આની 25 જૂન 1945માં થઈ હતી. બાકી ભારતની અંદર સિવિલ સર્વિસ ડે ક્યારે ઉજવીએ છીએ? ભારતની અંદર સિવિલ સર્વિસ ડે આપણે 21 એપ્રિલે ઉજવીએ છીએ. અને સિવિલ સર્વિસના જનક કોને કહેવાય છે? તો કે લોર્ડ કોર્નવાલિસ છે અને સિવિલ સર્વિસના જનક ગણવામાં આવે છે. અગ્નિસ્ત્ર વન નામની જે અગ્નિઅસ્ત્ર વન આ નામનો અભ્યાસ છે એનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવેલું છે? અગ્નિઅસ્ત્ર વન નામનો જે અભ્યાસ છે એ લદ્દાખમાં કર્યો. તો પૂર્વીય લદ્દાખમાં આ અભ્યાસનું આયોજન કર્યું. કોણે કર્યું? ભારતીય સેના દ્વારા કરવામાં આવેલું છે. ભારતીય સેનાની ઉત્તરી કમાન દ્વારા પૂર્વીય લદ્દાખમાં છે આ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું છે. બરાબર, તો આ ખાસ ધ્યાન રાખીશું. તો ભારતીય નૌસેનાની ભારતીય સેના, અહીંયા નૌસેના મિસ્ટેક થઈ ગઈ. ભારતીય નૌસેનાનું કોઈ ઉત્તરી કમાન છે જ નહીં. બરાબર, એ ધ્યાન રાખવાનું. પૂર્વીય કમાન છે, પશ્ચિમી કમાન છે, બરાબર, અને દક્ષિણી કમાન છે. નોર્ધન એટલે કે ઉત્તરી કમાન કોઈ છે જ નહીં ભારતીય નૌસેનાની. ભારતીય નૌસેના 3 જ કમાન છે, એમાં ઉત્તરી કમાન નથી. ધ્યાન રાખજો, અહીંયા મિસ્ટેક થી નૌસેના આવી ગયું છે, ભારતીય સેના છે. ભારતીય સેના દ્વારા બુલંદ ભારત નામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો બુલંદ ભારતનું આયોજન છે અરુણાચલ પ્રદેશ ખાતે કરવામાં આવ્યું હતું. એક જલ રાહત એક્સરસાઇઝ થઈ હતી ભારતીય સેના દ્વારા, એ આસામમાં થઈ હતી. તો આ બધા પોઈન્ટ છે અગત્યના છે. ભારતના સૌથી મોટા રામાયણ મંદિરની આધારશિલા કયા રાજ્યમાં રાખવામાં આવી છે? ભારતનું સૌથી મોટું રામાયણ મંદિર આ અયોધ્યામાં ઉત્તર પ્રદેશમાં નથી બનવાનું, આ બિહારમાં બનવાનું છે, ચંપારણ જિલ્લામાં. તો બિહારના પૂર્વીય ચંપારણ જિલ્લાની અંદર છે આ મંદિરનું નિર્માણ થશે. બરાબર, વિશ્વનું સૌથી મોટું રામાયણ મંદિર હશે. 2025 સુધીમાં તૈયાર થઈ જશે. ક્યારે તૈયાર થશે એવું પણ પૂછે તો 2025 સુધીમાં. આના પાછળ 500 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. હાલમાં જ ઇન્ડસ એક્સ નું આયોજન ભારત અને કયા દેશ વચ્ચે થયું? તો ઇન્ડસ એક્સ નું આયોજન છે ભારત અને અમેરિકા વચ્ચે કરવામાં આવેલું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો ઇન્ડસ એક્સ ભારત અમેરિકા વચ્ચે થયું. 2 દિવસ માટેની એક બેઠક હતી જે અમેરિકાના વોશિંગ્ટન ડીસી ખાતે થઈ. વોશિંગ્ટન ડીસી અમેરિકાની રાજધાની છે. અને વોશિંગ્ટન ડીસીમાં IMF એટલે કે ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ અને વર્લ્ડ બેંક બંનેનું મુખ્ય મથક પણ આવેલું છે. એક ભારત અમેરિકા વચ્ચે વજ્રપ્રહાર નામનો અભ્યાસ પણ થાય છે, તે પણ યાદ રાખીશું. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ ક્યારે ઉજવાય છે? આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ છે એ 23 જૂને હોય છે. તો આન્સર આવશે 23 જૂન. આજે છે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ. 23 જૂન 1894માં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિની સ્થાપના થઈ, જેની યાદમાં આપણે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ ઉજવીએ છીએ. સૌપ્રથમ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસની ઉજવણી 1948માં શરૂઆત થઈ એની, બરાબર. અને સૌથી પહેલી વખત છે 1896માં ઓલિમ્પિક ગેમ્સ રમાયા હતા, જેમાં 14 દેશોએ ભાગ લીધો હતો, બરાબર. અને આ વખતની થીમ યાદ રાખીશું, લેટ્સ મૂવ. આવી ટૂંકી થીમો હોય ને એના આવવાના ચાન્સ વધારે હોય પરીક્ષાની અંદર. કે આ ઓલિમ્પિક રમતના રિંગ્સ છે એ લોગો તરીકે ઓળખાય. એસીસી મહિલા T20 વર્લ્ડ કપ 2023માં કઈ ટીમ વિજેતા બની છે? તો એસીસી મહિલા T20 વર્લ્ડ કપમાં જે ટીમ વિજેતા બની છે, બરાબર, એનું નામ છે ભારત. તો ઓપ્શન એ આપણો આન્સર છે. વિજેતા ટીમનું નામ પૂછ્યું છે તો આપણો દેશ ભારત છે, વિજેતા બન્યો છે. આયોજન ક્યાં થયું એવું પૂછે તો આયોજન થયું હોંગકોંગમાં. વિજેતા કોણ બન્યું એવું પૂછે તો ભારત વિજેતા બન્યું છે. ભારતની ટીમના કેપ્ટન કોણ હતા કદાચ એવું પૂછી લે તો શ્વેતા શેરાવત છે એ ભારતીય ટીમના કેપ્ટન હતા. 2023માં સૌથી પહેલી વખત આ એસએસસી મહિલા T20 વર્લ્ડ કપ યોજાયેલો હતો. ભારતે ફાઇનલમાં કોને હરાવ્યું એવો ક્વેશ્ચન આવે તો ભારતે બાંગ્લાદેશને હરાવેલું. કુલ 8 ટીમોએ ભાગ લીધો, જેમાં ભારત વિજેતા બનેલું. થોડાક ક્વેશ્ચન જોઈ લઈએ. જેમ કે સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં કઈ સંસ્થા દ્વારા ગ્લોબલ ઇકોનોમિક આઉટલુક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો હતો? તો ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ છે એ જાહેર કરે છે, જેનું મુખ્ય મથક અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં છે. આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર સૌથી વધુ ગોલ કરનાર ખેલાડીમાં સુનિલ છેત્રી કેટલામાં ક્રમે છે? તો સુનિલ છેત્રી છે આમાં 4થા ક્રમ પર છે આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર સૌથી વધુ ગોલ કરનાર ખેલાડીઓમાં. પહેલા નંબરે તો વાત કરી લીધી, ક્રિસ્ટિયાનો રોનાલ્ડો છે. ત્રીજા નંબરે લિયોનેલ મેસી છે. ફીફા વર્લ્ડ કપ 2022માં ગોલ્ડન બૂટ એવોર્ડ કોને મળ્યો? તો એ મળ્યો કિલિયન એમ્બાપ્પેને. એ ફ્રાન્સના ખેલાડી છે. બસ આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખીશું, બરાબર.
બાકી હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં 24 અને 25મી જૂનના કરંટ અફેર બાકી છે. બાકી હવે આવનારા 2-3 દિવસમાં આપણે 100% રેગ્યુલર થવાનો પૂરો પ્રયાસ રહેશે.